આજે આપણે બનાવીશું 1 વાટકી ચોખા અને 3 બાફેલા બટેટામાંથી એકદમ ક્રિસ્પી ટેસ્ટી એવો નાસ્તો. આ ચોખાનો નાસ્તો ઓરિસ્સા અને સાઉથ ઇન્ડિયામાં બહુ જ ફેમસ છે અને એને ટમેટાની ચટણી સાથે સર્વ કરવામાં આવે છે નાસ્તામાં કે બાળકોને લંચ બોક્સમાં પણ તમે બનાવીને આપી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક બાઉલમાં 1 કપ ચોખા, તો કોઈ પણ વેરાયટીના તમે ચોખા લઈ શકો છો. ચોખાને સારી રીતે ધોઈ લઈશું અને એમાં આપણે હલકું ગરમ પાણી ચોખા ડૂબે એટલું ઉમેરી અને આપણે એને 1 કલાક જેવું સાઈડમાં મૂકીશું. તો માત્ર હલકું ગરમ પાણી હોય એવું ઉમેરી તમે પલાળશો એટલે 1 કલાકમાં આ રીતે ચોખા તમે જોઈ શકો છો પલળી ગયા છે. તમારા પાસે ટાઈમ હોય તો 3 થી 4 કલાક પણ પલાળી શકો છો. હવે ચોખામાંથી પાણી એકદમ નિતારી દઈશું અને નાનો મિક્સર જાર લઈ એમાં ચોખા ટ્રાન્સફર કરી દઈશું. તો અહીંયા ચોખામાંથી બને એટલું પાણી તમારે નિતારી દેવાનું. આપણે આ રેસિપીમાં બને એટલું પાણી ઓછું વાપરવાનું છે. તો પહેલાં ચોખાને મેં પાણી વગર પલ્સ કર્યા, પછી મેં એમાં થોડું થોડું કરી 1/4 કપથી થોડું ઉપર અને અડધો કપથી થોડું ઓછું એટલું પાણી વાપરી આવું ઘટ અને સ્મૂથ ખીરું વાટી લીધું છે. હવે આ ખીરાને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. તો તમે જોઈ શકો છો કેટલું થીક આ ખીરું છે. જેવું ઇડલીનું જાડું એવું ખીરું હોય એવું થીક હોવું જોઈએ. તો આ રીતે તમને લાગે કે પાતળું છે તો પછી હું ટિપ્સ આપીશ. અને હવે એ જ મિક્સર જારમાં 3 મીડિયમ બાફેલા બટેટા સાથે 2 થી 3 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરી અને એની પણ આવી પેસ્ટ વાટી લઈશું. તો એની પણ પેસ્ટ એકદમ થીક હોવી જોઈએ. પાણી બહુ વધારે નથી ઉમેરવાનું, તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમે જોઈ શકો છો આવી થીક પેસ્ટ મેં વાટી લીધી છે. તો ચોખાની પેસ્ટમાં બટેટાની પેસ્ટ, બાફેલા બટેટાની પેસ્ટ ઉમેરી દઈશું અને હવે આ બે પેસ્ટને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા ખીરામાં મારે બિલકુલ પાણી વધારે નથી થયું, પણ જો તમને લાગે કે તમારે વાટતા ટાઈમે વધારે પાણી ઉમેરાઈ ગયું અને ખીરું ઢીલું થઈ ગયું તો અહીંયા તમે 1 થી 2 ટેબલસ્પૂન ચોખાનો લોટ ઉમેરી બેટરને આપણે ઘટ્ટ કરી લઈશું. હવે આ બેટરને એક જ દિશામાં ફેટી તો લગભગ 3 થી 4 મિનિટ જેવું એક દિશામાં ફેટશું. તો આ જે રેસિપી છે આપણે ઈનો કે બેકિંગ સોડા કાંઈ ઉમેર્યા વગર બનાવવાના છીએ અને બાફેલા બટેટા લીધા છે એટલે એક જ દિશામાં આ રીતે તમે ફેટશો એટલે એકદમ હળવું ફૂલ થઈ જશે અને જે તમારો આ નાસ્તો બનશે એકદમ ક્રિસ્પી અને અંદરથી જાળીદાર બનશે. આ રીતે ફેટાઈ જાય એટલે આપણે એમાં 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, સાથે 2 થી 3 લીલા મરચાંના ટુકડા, તો તીખાશ તમારા ઘરમાં કઈ રીતે ખવાય એ રીતે ઉમેરવાનું. 1/4 કપથી થોડા ઉપર લીલા ધાણા અને 2 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. જો આ બેટરમાં આપણે બાફેલા બટેટા ઉમેર્યા છે એટલા માટે એને આથાની પણ જરૂર નથી અને સાથે આપણે એને માત્ર 10 મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું એટલે બેટર આપણું તૈયાર છે. તો આ રીતે એક જ દિશામાં પાછું મેં 1 થી 2 મિનિટ જેવું ફેટી લીધું. બેટરને હવે ઢાંકી 10 મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. તો ત્યાં સુધીમાં આપણે ટમેટાની ચટણી બનાવી લઈશું. તો એના માટે એક પેન લેશું અને એમાં 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ હલકું ગરમ થાય એટલે 4 લસણની કળીઓ ઉમેરી અને 30 સેકન્ડ જેવું આ રીતે એને સાતળી લઈશું. થોડી લસણની કળીઓ સતળાય એટલે 4 ટમેટાના ટુકડા, સાથે મેં અહીંયા 4 કાશ્મીરી મરચાં કે મહારાષ્ટ્રમાં બેડગી મરચું, તો આ બે જે મરચાંની વેરાયટી છે કલર બહુ સારો આપે અને મોળા પણ હોય, તો આ સૂકા મરચાં તમારે લેવાના. 2 ટુકડા આંબલીના નાના ઉમેરીશું, મિક્સ કરીશું અને આપણે ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આ મિશ્રણને મીડિયમ ફ્લેમ પર સાતળીશું. સાથે 1 ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું ઉમેરી દઈશું. તો અહીંયા મેં 1/4 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેર્યું છે. મિક્સ કરી ટમેટાં સોફ્ટ થશે તો લગભગ 3 થી 4 મિનિટમાં ટમેટાં આ રીતે તમે સાતળશો એટલે સોફ્ટ થઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો હવે ટમેટાં સોફ્ટ થવા લાગ્યા છે. આ રીતે ટમેટાં સોફ્ટ થઈ જાય એટલે લાસ્ટમાં આપણે એમાં 2 ચમચી જેટલો ગોળ કે 1 ટુકડો ગોળનો, તો ટમેટાની ખટાશ બેલેન્સ કરવાની છે એ રીતે તમારે ગળ પણ ઉમેરવાનું છે. ખાંડ પણ તમે ઉમેરી શકો છો. હવે ગેસની આંચ બંધ કરી આ મિશ્રણને ઠંડુ થવા દેવાનું છે. પણ મેં મિક્સર ઊંડો લીધો છે એટલે તો પણ એ ઉડશે નહીં. પણ જો સેફટી માટે તમારે ખાસ ધ્યાન રાખવાનું, એને થોડું ઠંડુ થવા દેવાનું, પછી જ તમારે એને પલ્સ કરી આ રીતે વાટી લેવાનું. થોડું આ રીતે વટાઈ જાય એટલે થોડા લીલા ધાણા ઉમેરી પાછું આપણે એને પલ્સ કરીશું અને ચટણી મેં તૈયાર કરી લીધી છે.
અને હવે આપણે જે બેટર રેડી કર્યું છે એને પણ રેસ્ટ થતાં 10 મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણે પહેલાં તેલ ગરમ કરવા મૂકી દઈશું એક કડાઈમાં. તો આ રીતે તમે નાની મોટી ગમે તે કડાઈ લઈ અને એમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તો તેલ ગરમ થાય ત્યાં સુધી થોડી વાર હાઈ ફ્લેમ રાખીશું, પછી આપણે મીડિયમ કરી લઈશું. અને બેટર પણ તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું થઈ ગયું છે. હવે આ રીતે તેલ ગરમ થઈ ગયું છે અને બેટરમાં હું થોડા ચીલી ફ્લેક્સ ઉમેરી રહી છું. તો તીખાશ તમને જોવે એ રીતે તમારે થોડા ઉમેરવા ન ઉમેરવા ઓપ્શનલ છે. મિક્સ કરી દઈશું અને આ રીતે હાથમાં થોડું આ રીતે બેટર લેશું અને આ રીતે ડ્રોપ કરીશું. તો આ રીતે ભજીયાની જેમ જ એક આ રીતે થોડું નાના ભજીયા તમારે પાડવાના. તો આ રીતે પૂરા તેલમાં મેં ભજીયા પાડી લીધા છે અને આપણે લગભગ 1 મિનિટ જેવું એક સાઈડથી એને તળીશું. ગેસની ફ્લેમ મીડિયમ હાઈ સાઈડ રાખીશું. થોડી હાઈ સાઈડ જ રાખવાની છે, સ્લો સાઈડ આ ફ્લેમ નથી રાખવાની. 1 મિનિટ ઉપર થાય થોડું ગરમ તેલમાં તળાતા એટલે સાઈડ ચેન્જ કરીશું. તો હલકો ગોલ્ડન કલર આવી જશે અને પાછી આપણે એની સાઈડ ચેન્જ કરી અને પાછું ગોલ્ડન થાય ત્યાં સુધી બે સાઈડથી એને તળી લઈશું. તો તમે જોઈ શકો છો પહેલાં એકદમ સફેદ હતું, પછી આવો ગોલ્ડન કલર અને એકદમ ક્રિસ્પી થઈ જશે ત્યારે આપણે એને કિચન પેપર પર કાઢી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા, અને આ તમે તરત જ ખાશો એટલે એકદમ ક્રિસ્પી અને બહુ ટેસ્ટી એવા ખાવામાં લાગશે. તો આ રીતે તમારે આ બેટર થોડું પાતળું હશે પણ તમે આ રીતે થોડું ડ્રોપ કરશો એટલે આ રીતે ગોળ એના ભજીયા પડશે. અને જ્યારે તમે એની સાઈડ ચેન્જ કરો ત્યારે તમારે થોડા કરી અને બીજી સાઈડ જ તમારે એની સાઈડ ચેન્જ કરવાની, નહીંતર એકબીજા સાથે આ ચીપકી જશે. તો એમાં ચોખાના લીધે અને બટેટાના લીધે થોડા ચીકણા હોય તો એ તમારે તળવામાં પણ ધ્યાન રાખવાનું. તો આપણા આ રીતે તમે જોઈ શકો છો ક્રિસ્પી ચોખાના ભજીયા કે પછી ચોખાના પકોડા પણ કહી શકો છો તૈયાર છે. એકદમ ટેસ્ટી એવા અને સાથે ચટપટી ટેસ્ટી એવી આપણી ટમેટાની ચટણી. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવો એનો કલર આવ્યો છે. તો તમે સવારના નાસ્તામાં કે કોઈ મહેમાન આવવાના હોય કે સાંજે જો તમને કંઈ ટેસ્ટી એવું ખાવું હોય તો માત્ર તમે 1 કલાક જો તમારા ચોખા પલાળેલા હશે તો ઝટપટ આ નાસ્તો તમે બનાવી શકશો. અને આ એકદમ અંદરથી જાળીદાર એવા, તો તમે જોઈ શકો છો આપણે આમાં ઈનો કે બેકિંગ સોડા વગરનો આ નાસ્તો તમે ચોખાનો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.